અને ખાસ માતાઓ બેઠા, ખાસ કહું, દીકરી હાહરે હોય ને, રોજ છોકરાની વહુને ફોન કરો, દીકરીને કામ હોય તો જ ફોન કરો, રોજ દીકરીનું ફોન ન કરો. આમાં તો હવે આમાં ફોનમાં શું છે, વિડીયો કોલ ખેંચતો, તમે શું રાંધ્યું છે? હા, તમારે દૂધીનું શાક. અરે પણ એ ભલે ને ઘીહોડાનું કરે, તમારે શું છે ત્યાં? હાથે કરીને ફૂલ ગાલો છે એના ઘરમાં. દીકરી હારે જાય તો એક વાત એ કહેવાની છે, બેટા 20-25 વર્ષ તું અમારે આંગણે હતી, સુખી હતી. 20-25 વર્ષ આપણે આંગણે હતી, તું સુખી હતી. હવે તું તારે ઘેરે જાશો, એ પરિવારને સુખી કરવા જાશો, સુખી થવા નથી જાતી, સુખી કરવા જાશો, એ પરિવાર સુખી થશે. એમાં તારું સુખ સમાયેલું છે. બેટા આટલું મા તરીકે ને બાપ તરીકે વાત કરવા જરૂર. અને રોજ તમે દીકરીને ફોન કરો, વહુને ફોન ન કરાય. છોકરા બહાર રહેતા હોય, વહુને ફોન કરાય. શું કરો બેટા, મારો બાબો કામે ગયો, તારો બાબો ભણવા ગયો, બે ના બાબા હોય ને.